જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું સાબુદાણા બટેકાના પાપડ। તો એની સામગ્રી જોઈ લઈએ। આ સૌપ્રથમ મેં પહેલાં સાબુદાણા લીધા છે, જે 1 વાટકી છે। અત્યારે મેં પલાળ્યા નથી, ખાલી બતાવવા જ લીધા છે મેં। હજુ આની પ્રોસેસ આપણે બાકી છે। તો મેં અત્યારે 1 વાટકી સાબુદાણા છે, 3 બટેકા છે, મીઠું છે અને લીલા મરચાં છે, એકદમ સરસ ઝીણા ચોપ કરેલા છે। અને આ મરીનો એકદમ દરદરો ભૂકો કરેલો છે ખાંડણીમાં। અને આ જીરું પાવડર છે, જીરું પાવડર નહીં, સોરી, આખું જીરું જ છે, એ આપણે નાખી દેવાનું છે। તો ચાલો બનાવી દઈએ આજે આપણે। હવે આપણે 3 બટેકાની મેં છાલ કાઢી દીધી છે અને આ બટેકાને આપણે પીસ કરી દેવાના છે, કારણ કે આપણે આ બટેકાને એકદમ મિક્સરમાં ક્રશ કરીને નાખવાના છે। તો આ રીતે થોડા ઝીણા ઝીણા કટકા કરી દેવાના છે। અને આમાં બટેકામાં બહુ ક્ષાર હોય છે, એટલે આપણે હજુ આને એકવાર ધોઈ નાખીશું, જેથી કરી અને આપણો જે પાપડમાં વધારે ક્ષારવાળો ભાગ ન આવે। હજુ બી એકદમ ક્ષાર હાથમાં આવે છે, એટલે હજુ આપણે આને કાપી અને પછી એકવાર આપણે હજુ એકદમ ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાના છે, 2 પાણીએ। અત્યારે બી મેં 2 પાણીએ ધોયા જ છે, કારણ કે ક્ષાર રહી જશે ને તો પાપડના ભાગમાં લાલાશ આવી જશે, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું। બસ આ રીતે ઝીણા ઝીણા પીસ કરી અને આને ધોઈ નાખવાનું છે। આ રીતે ધોઈ એકદમ 2 થી 3 પાણીએ મેં સરસ મસળી અને ધોઈ નાખ્યા છે। હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરવાના છે, એટલે એકદમ આનું પાણી નિતારી દેવાનું છે। હવે આને સાઈડ પર રાખીશું અને એક મિક્સર જાર લેવાનું છે। આ મોટું મેં મિક્સર જાર લીધું છે, એમાં બટેકા નાખી દેવાના છે। બધા બટેકાને મોટું લેવાનું કારણ એ જ છે કે જેટલા આપણા બટેકા છે એ એકદમ સરસ આમાં ક્રશ થઈ જાય। આ રીતે આપણે બટેકાને મેં પીસી દીધા છે, તમે જોઈ શકો છો। 3 બટેકાનું મારું 1 તાસડી ભરાઈ અને નીકળ્યું છે સરસ એકદમ। તમે જોઈ શકો છો, આવી બસ પેસ્ટ કરવાની છે, જેથી કરી અને પાપડ એકદમ સહેલાઈથી જે સાબુદાણા છે એમાં ભળી જાય। બસ આ હવે આપણે સાઈડમાં ઉપર મૂકીશું અને હું તમને સાબુદાણા બતાવીશ। જે આ સાબુદાણા મારે આપણે સવારે બનાવવું હોય તો રાતે પલાળી દેવાના। તમે જોઈ શકો છો એકદમ સરસ સાબુદાણા પોચા પડી ગયા છે। બસ આ રીતનો દાણો થઈ જવો જોઈએ। હવે આપણે આને એકદમ હાથથી મસળી અને આ રીતે જ્યાં એકદમ ચાયણી આવે છે એમાં એકદમ નિતારી દેવાનું છે આ રીતે। અને હજુ આપણે આને 2 થી 3 વાર એકદમ વોશ કરી દેવાનું છે સરસ। અને 3 થી 4 મિનિટ આપણે એકદમ સરસ કોરા કરી દેવાના છે। કોરા ના કરો અને એમને બનાવી નાખો તો બી ચાલે છે। 1 વાટકીમાં મારે આટલા ફૂલી અને બની ગયા છે, ડબલ થાય છે। 1 વાટકી તમે પલાળો તો સામે ફૂલી અને 2 વાટકી જેટલા સાબુદાણા થઈ જાય છે। તો આ રીતે હજુ આપણે આને 2 થી 3 વાર હું ધોઈ નાખીશ। હવે મેં એક એવું આવું જાડું તળિયાવાળું તપેલું લીધું છે, કારણ કે પતલું તળિયાવાળું તપેલું લેશો તો નીચે દાજી જશે, એટલે એકદમ સરસ આવું જાડું તળિયાવાળું લેવાનું છે। અને ત્યાર પછી હવે આપણે સાબુદાણા નાખી દેવાના છે, જે પલાળેલા છે એ પહેલાં નાખી દેવાના છે આ રીતે। હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે મસાલો કરીશું। તો સૌપ્રથમ પહેલાં આ જીરું છે એ નાખી દેવાનું છે। ત્યાર પછી જે મરી છે એકદમ મેં ખાંડી અને રાખ્યું છે। ત્યાર પછી આ લીલા મરચાં છે એકદમ નાખી દેવાના છે। તમારે કેટલું તમે તીખું ખાવ છો એ પ્રમાણે લીલા મરચાં નાખવાના છે। અને મીઠું એકદમ સાચવીને નાખવાનું છે, કારણ કે પાપડ જ્યારે બની જશે ને પછી તમારે મીઠું વધારે પડી જશે ને તો એ એકદમ પાપડ આપણા ખારા થઈ જાય છે। એટલે પહેલાં આપણે ઓછું નાખવાનું છે અને પછી ચાખી અને પછી જો જરૂર પડે તો જ મીઠું નાખવાનું છે। અત્યારે હું 1 ચમચી નાખીશ અને પછી ચાખી જોઈશ કે જો મારે કેટલું ખારું કે મીઠું થયું છે, એ પ્રમાણે પાછળથી પછી મીઠું નાખવાનું છે। એક સામટું બધું મીઠું નાખી દેશો ને તો પાપડમાં ખારો ટેસ્ટ આવશે। બસ હજુ આપણે આને સતત હલાવતા જ રહેવાનું છે। હજુ આપણે 5 થી 7 મિનિટ સુધી એકદમ હલાવતા રહેવાનું, કારણ કે આપણા બટેકા કાચા આપણે નાખ્યા છે, એટલે બટેકાને થોડાક આપણે એકદમ પકાવવાના છે। સાબુદાણા તો પોચા પડી જશે, પણ બટેકા આપણા કાચા છે, એટલે બટેકાને એકદમ સરસ આપણે આની જોડે એકદમ પકાવી દેવાના છે। હવે તમે ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો આ રીતનું। તો હવે આપણે મેં પાણી નાખ્યું જ નથી, હવે આપણે પાણી નાખવાનું છે। હું અત્યારે 1 ગ્લાસ પાણી નાખીશ અત્યારે સાબુદાણામાં। બસ હવે આપણે આને કશું કરવાનું નથી, આને એકદમ
બટેકા એકદમ સરસ ચડી જાય અને સાબુદાણા એકદમ પ્રવાહી જેવા થઈ જાય ત્યાં સુધી આને હલાવતા રહેવાનું છે. બસ આ રીતે પાપડ પડે એ આપણે ટાઈપનું ખીરું રાખવાનું છે. લગભગ 5 મિનિટ તો થઈ ગઈ છે. મેં પાણી નાખ્યા પહેલાં 5 મિનિટ એકદમ સરસ ઉકાળી લીધું છે. એટલે લગભગ બટેકા તો થઈ જ જવા આવ્યા છે, પણ હજુ આપણે 2 થી 3 મિનિટ આવી રીતે સતત હલાવતા રહીશું એટલે એકદમ સરસ આ પ્રવાહી જેવું થઈ જાય અને આપણે એને પાપડ પાડવામાં એકદમ સહેલી રીત રહે. હવે આ એકદમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ આ પાપડનું ઘટ થઈ ગયું છે. બસ આ જ રીતનું આપણે રાખવાનું છે ને હવે ગેસ એકદમ બંધ કરી દેવાનો છે. બસ આ રીતે આપણે પ્લાસ્ટિકની બેગ ઉપર આ બધા સાબુદાણાના પાપડને ફેલાવી દેવાના છે. હવે એકદમ તેલ સરસ ગરમ થઈ ગયું છે અને હું હવે આ જે સાબુદાણા બટેકાના પાપડ કર્યા હતા એને તળવાની છું. તમે જોઈ શકો છો મારા પાપડ થોડાક વાંદરાએ ઉપરથી પછાડ્યું હતું તો બધા ભૂકો થઈ ગયા છે, પણ તો બી જેટલા સારા છે એટલા હું તમને તળીને બતાવીશ. આ રીતે એકદમ સરસ મોટા થઈ જાય છે સાબુદાણાના. હવે આપણે બીજું તળી દઈશું. આ રીતે સરસ ફૂલી તમે જોઈ શકો છો એકદમ સાબુદાણા આપણા ફૂલી ગયા છે. બસ આ રીતે જ આપણે બીજા બધા પાપડ તળી દેવાના છે. હવે એકદમ સરસ તળાઈ ગયા છે. આમ તો આને પાપડ ના કહેવાય કારણ કે મારા પાપડ થોડા ભાંગી ગયા હતા એટલે આને આપણે વેફર જ કહેવાય. તમે જોઈ શકો છો બધા થોડા કટકા કટકા જેવા જ છે, પણ તો બી આપણું સરસ થઈ ગયા છે. હું તમને એક ભાંગી અને બતાવીશ. આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી પાપડ થયા છે. હવે આપણે આમાં મસાલો કરીશું. તો મસાલોમાં આપણે થોડુંક લાલ મરચું નાખીશું. આવી રીતે સરસ લાગે છે. થોડોક ચાટ મસાલો નાખીશું, પછી થોડુંક જીરું પાવડર જે આપણે એકદમ શેકી અને ઘરે રાખ્યું હોય છે એ જીરું પાવડર નાખવાનું છે. ત્યાર પછી થોડુંક સંચર પાવડર નાખવાનું છે. આવી રીતે એકવાર કરી અને જો તમે બનાવશો ને તો બહુ સરસ થાય છે આ પાપડ. પણ મારા થોડા ભાંગી ગયા એટલે નતર મારે બનતા સુધી આખા જ પાપડ રાખવા હતા, પણ વાંદરાએ પાડી દીધા હતા એટલે થોડા કટકા કટકા પાપડ થઈ ગયા છે, પણ તો બી સરસ થયા છે. તો જો તમને બધાને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નવા સબસ્ક્રાઈબરો પહેલી વાર જો મારો વિડીયો જોતા હો તો જરૂરથી મને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય શ્રી કૃષ્ણ.